હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ દેસી ગુજરાતી રેસિપીસ. આજે આપણે બનાવીશું વિટામિન સીથી ભરપૂર અને સ્વાદમાં પણ એકદમ ખાટી મીઠી એવી આમળા કેન્ડી. તો આમળા કેન્ડી બનાવવા માટે મેં અહીં 1 કિલો આમળા ધોઈને લીધા છે. હવે આપણે ગરમ પાણી મૂકવાનું છે અને પાણી એકદમ ગરમ થઈ જાય એટલે પાણીમાં આમળા નાખી દેવાના છે અને પછી મીડિયમ ફ્લેમ પર આમળાને આપણે 10 મિનિટ સુધી રાખવાના છે અને એકવાર આ રીતે હલાવી નાખવા. તો આપણે વધારે નથી બફાવા દેવાના, ફક્ત ચીઝ સહેલાઈથી છૂટી પડે તેવા બાફવાના છે. તો હવે 10 મિનિટ થઈ ગઈ છે અને એક ચારણામાં આ રીતે કાઢી લેવાના છે અને તેને આપણે 5 મિનિટ સુધી ઠંડા થવા દઈશું. અને પછી આ રીતે ચીર છૂટી પાડવાની છે. તમે જોઈ શકો છો, ચીર એકદમ સહેલાઈથી છૂટી પડી જાય છે. તો બધા આમળાને છૂટા પાડી લીધા છે. હવે આપણે અહીં 1 કિલો આમળા છે તો આપણે 800 ગ્રામ ખાંડ લેવાની છે અને ખાંડને આ રીતે આમળા ઉપર નાખી દેવાની છે અને ડબ્બાને ઢાંકીને 12 કલાક સુધી રહેવા દેશું. તો 12 કલાક થઈ ગયા છે, ખાંડ પણ સરસ પીગળી ગઈ છે. તો હવે તેને આપણે હજુ 2 દિવસ સુધી આમ જ રહેવા દેવાનું છે અને 2 દિવસ સુધી જો તમે રહેવા દો તો આપણે દિવસના 2 થી 3 વખત આ રીતે હલાવી નાખવાના છે. તો હવે 2 દિવસ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો, ચાસણી બરાબર આમળામાં મિક્સ થઈ ગઈ છે. તો આપણે એક ચીર તોડીને જોઈશું. ચાસણી એકદમ આમળાની અંદર મિક્સ થઈ ગઈ છે. તો હવે આ રીતે એક મોટી ગળણી વડે ગાળી લેવાનું છે અને આમળાને આ રીતે થાળીમાં સૂકવી દેશું. અને આમળાને હવે આપણે 2 દિવસ સુધી તડકામાં સૂકવવાના છે. તો ફ્રેન્ડ્સ, 2 દિવસ થઈ ગયા છે અને કેન્ડી બરાબર સુકાઈ ગઈ છે. તો હવે આપણે મિક્સર જારમાં 150 ગ્રામ જેટલી સાકર લીધી છે. જો તમારે ખાંડ યુઝ કરવી હોય તો પણ કરી શકો છો અને તેનો પાવડર કરવાનો છે અને આ રીતે મોટા વાસણમાં કાઢી અને બધી કેન્ડી તેમાં નાખવાની છે અને આ રીતે મિક્સ કરી દેવાની છે. તો રેડી થઈ ગઈ છે આમળાની કેન્ડી અને તેને મેં અહીં કાચની બોટલમાં ભરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી ખાટી મીઠી આમળા કેન્ડી. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.